હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની 7 પડી ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, મેંદાના લોટની પૂરી તો તમે બનાવતા જ હશો, પણ શું તમે ક્યારે આ રીતે ઘઉંના લોટની પૂરી બનાવી છે? ઉપરથી ક્રિસ્પી અને પોચી એવી કે દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે. તો ચાલો બનાવીએ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય એવી 7 પડી ઘઉંના લોટની પૂરી. ઘઉંના લોટની ફરસી પૂરી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ. તો પહેલાં તો આપણે લોટને સારી રીતે ચાળી લેશું. કોઈ પણ લોટનો ઉપયોગ કરતાં પહેલાં ચાળી લેવાથી લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય છે. અને આ પૂરી એકદમ સ્વાદિષ્ટ બને એ માટે અત્યારે આપણે 2 કપ લોટ સાથે મોટી 2 ચમચી ચણાનો લોટ ઉમેરશું. થોડો ચણાનો લોટ ઉમેરીને બનાવજો, પૂરીનો સ્વાદ ડબલ થઈ જશે. લોટ ચાળી લીધો છે, લોટ સાઈડ પર રાખી દેશું અને પૂરીમાં ઉમેરવા માટે મસાલો તૈયાર કરી લેશું. ખાંડણીમાં આપણે 20 થી 25 નંગ કાળા મરી ઉમેરશું તીખા, અને એની સાથે જ આપણે 1 ચમચી જેટલું જીરું પણ ઉમેરી દેશું. તીખા અને જીરું આપણે અધકચરા ખાંડી લેશું. આ રીતે ખાંડી લેશો ને એટલે પૂરી તળવા ટાઈમે જીરું અને તીખાની ભૂકી બહાર નહીં નીકળે. તીખા અને જીરું અધકચરા ખાંડી લીધા છે. હવે એની સાથે જ આપણે 1.5 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. જો તમે તીખા અને જીરું સાથે જ સીધા તલ ઉમેરી દેશો ને તો તલ બારીક ખંડાઈ જશે, એટલે તલનો ટેસ્ટ ઓછો આવશે. તલ પણ આપણે થોડા ખાંડી લેશું. અહીંયા પૂરી માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલો સાઈડ પર રાખી દઈશું. અને હવે આપણે પૂરીમાં મોણ ઉમેરવાનું છે. તો મોણ ઉમેરવા માટે અહીંયા મેં મોટી 4 ચમચી ઘી લીધેલું છે. તમે અડધું તેલ અને અડધું ઘી લઈ શકો છો, કે એકલા તેલનું મોણ પણ તમે દઈ શકો છો. તો આ ઘી આપણે ડાયરેક્ટ લોટમાં નહીં ઉમેરતા, ઘીને સારી રીતે ગરમ કરી લેશું. ગરમ ઘીનું મોણ ઉમેરશો ને એટલે પૂરી એકદમ ખસ્તા તૈયાર થશે. આપણું ઘી ગરમ થાય ને ત્યાં આપણે લોટ સાથે મસાલા કરી લઈએ. જે આપણે ખાંડીને મસાલો તૈયાર કરેલો છે ને એ બધો મસાલો લોટ સાથે ઉમેરી દેશું. પ્રમાણે મીઠું પણ ઉમેરી દેશું. મીઠું અને મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. એકદમ સરસ ઘી ગરમ કરી લીધું છે, તો ઘીનું મોણ આપણે લોટ સાથે ઉમેરી દઈશું. અને અત્યારે ઘી ગરમ છે એટલે હાથ નહીં અડાડતા પહેલાં ચમચીથી મિક્સ કરશું. હવે આ રીતે હાથથી ટચ કરી શકાય ને ત્યાં સુધી આપણે ચમચીથી મિક્સ કરવાનું છે. અને હવે આ રીતે હાથેથી ચોળીને મિક્સ કરશું, જેથી લોટના એક એક કણમાં ઘીનું મોણ સરસ મિક્સ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં કેટલું મોણ દીધેલું છે. આ પૂરીમાં તમે મોણનું પ્રમાણ થોડું વધારે રાખશો ને એટલે એકદમ ખસ્તા પૂરી તૈયાર થશે. અને તમને આ રીતે મુઠ્ઠી વાળો ને તો લોટની મુઠ્ઠી બંધાવી જોઈએ. તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી બંધાય એટલું મોણ ઉમેરવાનું છે. હવે અહીં આપણે લોટ સાથે મોણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે પૂરીનો લોટ ઠંડા પાણીથી નથી બાંધવાનો, હુંફાળું ગરમ પાણી લેવાનું છે. તો અત્યારે મેં અડધા કપ જેટલું ગરમ પાણી કરી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતું જવાનું. પાણી વધારે ગરમ નથી કરવાનું, હુંફાળું ગરમ રાખવાનું છે. અને આ લોટ વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ ઢીલો થઈ જશે ને તો તમારી પૂરી થોડી વાર પછી ઢીલી પડી જશે. આજે આપણે આ પૂરી એકદમ ખસ્તા તૈયાર કરવાની છે, એટલે આવી નાની નાની બાબત ખાસ ધ્યાનમાં રાખવાની. તો અહીંયા લોટ મેં સરસ કઠણ બાંધી લીધો છે. અહીંયા તમે જુઓ આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. હવે બાંધેલો લોટ આપણે ઢાંકી અને 10 મિનિટ સાઈડ પર રાખી દઈશું, જેથી લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જાય. હવે આપણો લોટ રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે એક સ્લરી તૈયાર કરવાની છે. તો અહીંયા એક વાટકીમાં આપણે મોટી 2 ચમચી જેટલો મેંદો લેશું. તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદાના લોટમાં સરસ લચક હોય છે એટલે તમારા લેયર્સ એક એક છૂટા પડશે. હવે મેંદાના લોટ સાથે 2 ચમચી ઘી ઉમેરી દેશું. ગરમ કરેલું પીગાળેલું ઘી હશે ને તો સ્લરી બહુ મસ્ત તૈયાર થશે. અને મિક્સ કરી અને એક મસ્ત મજાની સ્લરી તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આટલી થિકનેસમાં સ્લરી રાખવાની છે. તૈયાર કરેલી સ્લરી સાઈડ પર રાખી દઈશું અને થોડી વાર પછી આપણે લોટ કૂણવી લેશું. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી અહીંયા તમે જુઓ કે લોટ થોડો સોફ્ટ થઈ ગયો છે. તો આ લોટને થોડો હાથેથી આ રીતે કૂણવી લેશું. તૈયાર કરેલા લોટમાંથી આપણે 2 ભાગ કરી અને આ રીતે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું.
આ રીતે લુવો તૈયાર કરી લેશું, થોડું ઘઉંના લોટનું અટામણ લેશું અને મોટી રોટલી વણી લેશું. આટલી થિકનેસમાં આપણે 4 રોટલી તૈયાર કરી લેશું. તો અહીં આપણે એક સાઈઝની 4 રોટલી વણી લીધી છે. હવે પહેલી રોટલી ઉપર આપણે જે તૈયાર કરેલી સ્લરી છે ને એ લગાવી દઈશું. આખી રોટલી ઉપર સરસ ફેલાવી દઈશું. થોડો કોરો મેંદો ડસ્ટ કરશું, જેથી તળવા ટાઈમે પૂરીના એક એક લેયર સરસ છૂટા પડે. હવે ઉપર બીજી રોટલી મૂકી દઈશું. સેમ પ્રોસેસ કરવાની છે. બીજી રોટલી પર પણ તૈયાર કરેલી સ્લરી લગાવવાની છે અને થોડો કોરો મેંદો ડસ્ટ કરવાનો છે. તો આ રીતે આપણે 4 રોટલી પર સ્લરી લગાવી અને કોરો મેંદો ડસ્ટ કરી લઈશું. હવે આપણે 4 રોટલી પર સ્લરી લગાવી અને સૂકો મેંદો ડસ્ટ કરી લીધો છે. હવે આ રોટલીનો આપણે ટાઈટ રોલ તૈયાર કરવાનો છે. આ રીતે થોડું વધારે પ્રેસ કરી અને રોલ વાળી લેવાનો છે. અને પછી હાથેથી આ રીતે પ્રેસ કરશો ને એટલે એકબીજા સાથે એકદમ સરસ ચીપકી જશે. તો અહીંયા જુઓ કે આપણો એકદમ મસ્ત ટાઈટ રોલ તૈયાર થઈ ગયો છે. હવે કટ કરી લેશું. તો જે આગળનો રફ ભાગ છે ને એ અલગ કરી લેશું અને એક સાઈઝના લુવા કટ કરી લેશું. આ રીતે થોડું રાઉન્ડ કરી લેવાનું અને 2 હથેળી વચારે પ્રેસ કરીને લુવો તૈયાર કરી લેવાનો. તૈયાર કરેલા લુવા છે ને આપણે એક બાઉલમાં મૂકતા જવાના. એમ જ ખુલ્લા રાખશો ને તો સુકાઈ જશે અને પૂરી વણવા ટાઈમે ખૂબ જ પ્રોબ્લેમ થશે. આ રીતે લુવા તૈયાર કરી અને ઢાંકણ ઢાંકી દેવાનું અને બાકીના લુવા આ રીતે તૈયાર કરી લેવાના. અહીંયા લુવા તૈયાર થઈ ગયા છે. તો હવે પૂરી વણી લેશું. હાથેથી પ્રેસ કરી અને હળવા હાથે વણી લેવાનું. આ પૂરી વધારે પાતળી નથી કરવાની, થોડી જાડી જ રાખવાની, એટલે તળાતા એકદમ ખાજા જેવી તૈયાર થાય. પૂરી વણાય છે તો સાઈડમાં તળવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પૂરી તળવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે આછા આછા બબલ્સ થાય છે. બહુ ફાસ્ટ તેલે આ પૂરી નથી તળવાની. આ પૂરી આપણે જાડી રાખેલી છે એટલે તળવામાં થોડો વધારે સમય લાગશે. ધીમા ગેસની ફ્લેમ ઉપર પૂરી તળશો ને એટલે પૂરી એકદમ મસ્ત તળાઈ જશે. ફાસ્ટ ગેસે તમે પૂરી તળશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. અહીંયા એક સાઈડ પૂરી થોડી તળાઈ જાય ને એટલે હળવા હાથે પલટાવી લેશું. અહીંયા આ રીતે પલટાવતું રહેવાનું એટલે બધી બાજુ પૂરી એકદમ મસ્ત તળાઈ જાય. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે પૂરી તળાતા એક એક લેયર્સ છૂટા પડી ગયા છે અને પૂરીનો કલર પણ એકદમ મસ્ત ગોલ્ડન આવી ગયો છે. તો એક્સ્ટ્રા તેલ નિતારી અને બધી જ પૂરી તેલમાંથી બહાર કાઢી લેશું. આ રીતે બાકીની પૂરી તૈયાર કરી લેશું. અહીંયા બધી જ પૂરી તળાઈ ગઈ છે અને ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે પૂરી તળાતા એક એક લેયર્સ છૂટું પડી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી આપણી કેટલી સોફ્ટ તૈયાર થયેલી છે. દાંત વગરના માણસ પણ આ પૂરી આરામથી ખાઈ શકે ને એટલી મસ્ત પૂરી તૈયાર થાય છે. અને ફ્રેન્ડ્સ આજે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવેલી છે એટલે ટેસ્ટની સાથે હેલ્ધી પણ છે. બસ થોડી નાની નાની બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે કે પૂરીનો લોટ સરસ કૂણવી લેવાનો છે, મૂળ સપ્રમાણ ઉમેરવાનું છે અને પૂરી જ્યારે તમે તળો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ફાસ્ટ ફ્લેમે આ પૂરી તળવાની નથી. જો તમે ફાસ્ટ ફ્લેમે પૂરી તળશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. પરિણામે જેવી તમારે ખસ્તા પૂરી જોઈએ છે ને એટલી મસ્ત આ પૂરી તૈયાર નહીં થાય. તો ફ્રેન્ડ્સ તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો
અને આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.